हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के। फ्रेंड्स, हिंदू कैलेंडरનો પહેલો મહિનો એટલે કે ચૈત્ર મહિનો અને ચૈત્રી નવરાત્રિનો 9મો દિવસ એટલે કે રામનવમીનો તહેવાર। અને ઘણા લોકો એવું કહેતા હોય છે કે રામનવમીના દિવસે રતાળુ એટલે કે શક્કરિયા તો ખાવા જ જોઈએ। અને આમ પણ શક્કરિયા એટલે કે સ્વીટ પોટેટોઝના ઘણા બધા હેલ્થ બેનિફિટ્સ છે, કેમ કે એ વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરનો ગ્રેટ સોર્સ છે। સો ફ્રેન્ડ્સ, આજે હું આપની સાથે શેર કરીશ સ્વીટ પોટેટોની એક એવી રેસીપી કે જેને તમે ક્વિકલી બનાવી શકો છો, અને એ છે ક્રન્ચી એન્ડ ક્રિસ્પી સ્વીટ પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝ। અને આ ફ્રેન્ચ ફ્રાઈઝના ટેસ્ટને તમે ઘરે માણો એ પહેલાં જો તમને અમારો આ વિડીયો પસંદ પડે then don't forget to like this video and share this video with your friends, क्योंकि केयर करते जाओ, शेयर करते जाओ, जिंदगी खूबसूरत है। સ્વીટ પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે આપણને જોશે સ્વીટ પોટેટોઝ, તેલ, લાલ મરચું પાવડર, નમક અને બારીક સમારેલી કોથમરી। સ્વીટ પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટેની પ્રોસિજરમાં ફર્સ્ટ ઓફ ઓલ મેં સ્વીટ પોટેટોઝને ચોખ્ખા પાણીથી સાફ કરી લીધા છે અને ત્યારબાદ પીલરથી આપણે તેની છાલ કાઢી લેશું। અને છાલ કાઢ્યા બાદ આપણે તરત જ તેને પાણીમાં ડૂબાડી દઈશું, જેથી કરીને તે કાળા ના પડી જાય। અને ત્યારબાદ આ સ્વીટ પોટેટોઝને આપણે ફ્રેન્ચ ફ્રાઈઝના શેપમાં કટ કરી લેશું। તેને પણ આપણે ફરી પાછું પાણીમાં ડૂબાડી દઈશું, જેથી કરીને એ કાળું ન પડે। ત્યારબાદ ફ્રેન્ચ ફ્રાઈઝને તળવા માટે એક કડાઈમાં આપણે તેલ લેશું અને તેલને પ્રોપર ગરમ થવા દેશું। અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ મીડિયમ ફ્લેમ પર આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લેશું। ફ્રેન્ચ ફ્રાઈઝ લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે। આપ જોઈ શકો છો સ્વીટ પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝ લાઇટ બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો હવે આપણે તેને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। અને મિક્સિંગ બાઉલમાં લીધા બાદ આપણે તેને 1 મિનિટ માટે કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા રહીશું, જેથી કરીને એની વરાળને કારણે ફ્રેન્ચ ફ્રાઈઝ સોફ્ટ ના થઈ જાય। ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક લેશું, થોડું લાલ મરચું પાવડર લેશું અને બારીક સમારેલી કોથમરી લેશું અને આ રીતે હલાવી આપણે બધું મિક્સ કરી દઈશું। સો ફ્રેન્ડ્સ, તૈયાર છે સ્વીટ પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝ કે જેને ખાટી લીલી ચટણી અથવા ફરાળી લીલી ચટણી સાથે સર્વ કરી શકાય છે। અને કોઈ પણ ચટણી વગર પણ આ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની ખૂબ જ મજા પડે છે। સો આ રામનવમી પર સ્વીટ પોટેટો ફ્રેન્ચ ફ્રાઈઝને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝને અમારી સાથે શેર કરજો। હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ। ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે। ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, ક્યોંકि જિંદગી ખૂબસૂરત है।